सौ सदस्यों, आदरणीय श्री प्रताप भाई, पटनी काका, निरंजन काका, मुरब्बी श्री अशोक भाई, मंच पर बैठेला अन्य महानुभाव, आशुतोष भाई, दर्शक भाई अने आप सौ वडीलो, मने आजे पाटण मां आववानो विशेष आनंद छे। कारण के पाटण ए मारी प्रिय नगरी छे। हूँ इतिहासनो माणस छू अने पाटण आवुं त्यारे एम थाय के सिद्धराज जयसंघना बुलावा आया है और हम आए हैं एवुं लागे छे। एटले पाटण आववानुं हमेशा गमे छे। अने पाछुं अशोकभाईनो फोन आव्यो કે સુભાષભાઈ તમારે આવવાનું છે, ત્યારે મને એમ થયું કે મંદિરમાંથી મહાકાળીએ મને આમંત્રિત કર્યો છે, તો હવે તો મારે ક્યાંય ના કહેવાનો કોઈ પ્રશ્ન જ નથી થતો, આ તો માનો આદેશ છે, એટલે મારે આવવું જ જોઈએ। એટલે બધી પ્રતિકૂળતાઓને વચ્ચે પણ માતાજીએ મને અનુકૂળ માર્ગ કરી આપ્યો અને આજે આવવાનું અહીંયા એક નિમિત્ત પૂરું પાડ્યું છે। આપ સૌને મળવાનો મને વિશેષ આનંદ થયો છે। અહીંયા આવ્યા પછી આ જાણીને વિશેષ આનંદ થયો કે ગુજરાત આખામાં આ એક એવું એક જ સિનિયર સિટીઝન કાઉન્સિલ છે કે જેને પોતાનું ઓડિટોરિયમ હોય, જેને પોતાનો હોલ હોય। એટલે હું આપ સૌને અભિનંદન આપું છું કે કોઈ પારકાઓની મદદ લીધા વિના તમે તમારા થકી આ હોલ બનાવ્યો છે અને આવું સરસ તમારું એક મિટિંગ થઈ શકે, મળવાનું એક સ્થળ તમે ઊભું કરી શક્યા, એ બહુ સારું અને સ્તુત્ય પગલું છે અને એ બદલ આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપીએ। આપ સૌ મારા વડીલો છો, હજુ હું સિનિયર સિટીઝનમાં દાખલ નથી થયો એટલે મને આ આમંત્રણ સ્વીકારતા સંકોચ થતો હતો કે હું તમારી વચ્ચે ક્યાં સિનિયર માણસ છું, હું તો તમારાથી જુનિયર માણસ છું, તો તમારી સાથે કેવી રીતે હું વાત કરી શકીશ। એટલે મારે આજે વ્યાખ્યાન નથી કરવાનું, હું માત્ર તમારી સાથે થોડીક વાતો કરવા આવ્યો છું। બાકી મારાથી આપ સૌને કોઈ વ્યાખ્યાન અપાય નહીં, કોઈ ઉપદેશની વાત નથી, આપ સૌ મારા વડીલો છો એટલે માત્ર થોડાક વિચારો આપણે સાથે મળીને શેર કરીએ એ આશયથી મેં આ નિમંત્રણને સ્વીકાર કર્યો છે। પાટણ એક અપૂર્વ નગરી છે। એક સમય એવો હતો કે આપણે વનરાજ ચાવડાને દાદ દેવી પડે કે જે માણસે અણહેલ નામના ભરવાડે બતાવેલી ભૂમિ ઉપર એક નગરી વસાવવાનો વિચાર કર્યો હોય। ગુજરાતના મોટાભાગના વિસ્તાર ઉપર એનું શાસન પ્રવર્તું હતું અને ત્યારે એણે એક એવા અણહેલ નામના ભરવાડ ઉપર વિશ્વાસ મૂકી દીધો અને પાછું એ ભરવાડની પોતાની સૂઝ કેવી હશે કે જેણે કાન જમીનને ધર્યો અને જમીનમાં કાન ધરીને એણે કહ્યું કે પાણી છે આ જમીનમાં। એ પાણી માત્ર પ્રવાહી નહોતું, એને ખબર હતી કે આ પાણીના જળથી આ જમીનના જળથી જે સિંચાશે ને એ પ્રજા આખા ગુજરાત ઉપર રાજ કરવાની છે એક દિવસે। અને માટે એ અણહેલ ભરવાડની એ સૂજ ઉપર એ વનરાજને એવો કેવો વિશ્વાસ કે એણે એ એ આખી આ ભૂમિને એ ગુજરાતની 350 વર્ષ સુધી રાજધાનીના શહેર તરીકે આ નગરે શાસન કર્યું છે। એટલે ગુજરાતમાં એ સોલંકી કાલ પછી આવેલા પ્રત્યેક રાજવીઓએ પાટણને અવગણી શક્યા નથી। અને તમે જાણો જ છો, મારે કહેવાની જરૂર નથી કે તમે મોકલેલા એ સન્નારી આજે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા છે, જેમનું ઘડતર પાટણે કર્યું છે, ભલે અમદાવાદના હોય પણ એ 2 ટર્મ સુધી અહીંયાથી ચૂંટાયા છે એટલે એમને આજે આ અનામત આંદોલનનો સામનો કરતા કોઈએ શીખવાડ્યું હોય તો એ પાટણે શીખવાડ્યું છે। એટલે એ રીતે પણ પાટણ એ સુરવીરોની ભૂમિ છે, સુર ભૂમિ છે, કૌવતવાળી ભૂમિ છે। પાટણ એ દૈદીપ્યમાન ભૂમિ છે, પાટણ એ સાક્ષાત માં જગદંબાની ભૂમિ છે, એ ભદ્રકાળીની ભૂમિ છે, એ દેવાસુર સંગ્રામમાં જેનો ઉલ્લેખ થયો છે એવી શક્તિનું આ વતન છે, એનું આ ધામ છે। અને એવા ધામમાં તમે સૌ સિનિયોરિટી ભોગવી રહ્યા છો એ બહુ મોટી વાત છે, એ વિશેષ આનંદની વાત છે। એટલે તમે રખે એવું માનતા કે તમે ગુજરાતના એક પછાત, એક નબળા કે એક ખૂણાના એક ગામમાં છો, ના,
जे नगरे आखा गुजरात पर 350 वर्ष सुधी शासन कर्यू छे एवा महानगरना तमे सीनियर सिटीजन्स छो। एटले ए रीते आपणे आपणुं पोतानुं गौरव क्यारे चूकवुं न जोईए। अने हूँ तो त्यां सुधी कहूँ कि तमारा पछीनी जे पेढ़ी छे ए पेढ़ीने पण आ नगरना गौरवने सतत याद करावता रहेजो। એનો દાખલો એટલા માટે હું તમને આપું છું કે તમે ચાલ્યા જશો ને પછી તમારી પાછળની પેઢીને ઇતિહાસમાં રસ નથી, એટલું યાદ રાખજો। એમને વર્તમાનમાં જ રસ છે અને એમનો વર્તમાન એટલે આજે વોટ્સએપ, એસએમએસ અને આ તમારી ટેલિવિઝનની બકવાસ સિરિયલો, એમને એનાથી વધારે કશામાં રસ નથી। શું ખાધું, શું પીધું અને શું જોયું, બસ આટલો જ રસ છે એમને। એટલે જે પ્રજાને પોતાના ઇતિહાસમાં રસ નથી પડતો, જે પ્રજા પોતાના ઇતિહાસનું ગૌરવ નથી સમજી શકતી, જે પ્રજા પોતાના મૂળિયાને નથી ઓળખતી, એ પ્રજા જગતમાં ક્યાંય કૌવત દાખવી શકતી નથી। અને માટે તમારામાંથી જે લોકો અમેરિકામાં રહે છે એમને પૂછો કે તમે પાટણના છો, પાટણ યાદ આવે છે કે નહીં? એમને ધરાર પાટણ યાદ આવે છે આજે પણ, કારણ અહીંયા જે એમને મળ્યું છે ને, જે એમણે મેળવીને અહીંયાથી ત્યાં ગયા છે ને, એ એમને ત્યાં નથી મળતું। ત્યાં માત્ર ડોલર જ મળે છે, બીજું કાંઈ નથી મળતું। એમને હૂંફ નથી, એમને પ્રેમ નથી, એમને લાગણી નથી, એમને વ્યવહાર નથી, માત્ર નર્યો ડોલર છે। અને ત્યાં સિનિયર જે થઈ જાય છે ને, એ પાછા પાટણ ભણી ડોક્યું કરે છે કે હું મારા માદરે વતને પાછો જાઉં। આ માદરે વતને પાછા જવાની જે વાત છે ને, એ બહુ મોટી વાત છે। અને એ માદરે વતન એ આ પાટણ હોય, ત્યારે પાટણનું ગૌરવ જો તમારા પછીની પેઢીને તમે નહીં કરાવો તો ક્યારેય પાટણનું એ કૌવત, પાટણનું એ ડાપણ, પાટણની એ સુરવીરતા, પાટણનો એ વૈભવ એ પ્રજાને ક્યારેય નહીં સમજાય। અને જે પ્રજા પોતાનો ઇતિહાસ ભૂલે છે એ વર્તમાન અને ભવિષ્યમાં ગોથા જ ખાય છે, એટલું યાદ રાખજો। હું એટલા માટે એક ઇતિહાસકાર તરીકે આ વાત તમારી સમક્ષ મૂકું છું અશોકભાઈ, કે બીજા વિશ્વયુદ્ધમાં જર્મનીને ખતમ કરી દેવામાં આવ્યું હતું। જર્મની જેટલું તૂટી શકે એટલી તમામ રીતે એને તોડી નાખવામાં આવ્યું હતું। એ જર્મની બીજા 25 વર્ષમાં કેવી રીતે બેઠું થયું હશે એની કલ્પના કરો। જર્મની બીજા વિશ્વયુદ્ધમાં તૂટ્યું ત્યારે એના પુલો ખતમ થઈ ગયા હતા, એના જળાશયો ખતમ કરી નાખવામાં આવેલા હતા, એના રોડ રસ્તા, એની ઇલેક્ટ્રિસિટી રફે દફે થઈ ચૂક્યું હતું, પણ એ પ્રજા પાસે મજબૂત મનોબળ હતું। અને મનોબળ શેનું હતું તો એમને એક જ વાતનું ગૌરવ હતું કે દુનિયાની સર્વશ્રેષ્ઠ પ્રજા જો કોઈ હોય તો એ માત્ર જર્મન લોકો છે। એમની ટેક્સ્ટબુકોમાં, એમના પુસ્તકોમાં, એમના શિક્ષકો દ્વારા એ 25 વર્ષ દરમિયાન એમને સતત એવું ઘૂંટાવવામાં આવ્યું, હિટલરને ભૂલાવી દેવડાવવામાં આવ્યો, હિટલરે કરેલા દુષ્કૃત્યોને એ પ્રજાના દિલો દિમાગમાંથી કાઢી નાખવામાં આવ્યા અને કહ્યું કે તમે દુનિયાની સૌથી મોટી અને સૌથી સારામાં સારી આર્યન રેસ છો અને દુનિયા ઉપર રાજ કરવા જ સર્જાયેલી પ્રજા છે। આ સ્પિરિટ શાળાના શિક્ષકોએ બાળકોમાં ભર્યો। એ બાળકો જ્યારે 25 વર્ષના થયા ને ત્યારે ફૂલ સ્પિરિટ સાથે બહાર આવેલા। અને માટે જર્મન ટેકનોલોજીના ક્ષેત્રે, જર્મન સાહિત્યના ક્ષેત્રે, જર્મન કલાના ક્ષેત્રે વિશ્વમાં 25 જ વર્ષમાં ફરી એકવાર પોતાનું નામ પ્રસ્થાપિત કરી શક્યું। તો કહેવાનો મતલબ આ છે કે શાળાનો એક શિક્ષક, સમાજનો એક સિનિયર સિટીઝન અને રાષ્ટ્રનો અગ્રેસર નેતા, આ 3 જણા જો નક્કી કરે તો પ્રજાને પોતાના મૂળિયા યાદ કરાવી શકે, પ્રજાને પોતાનું કૌવત બતાવી શકે, અને એ કૌવત બતાવનારાઓ જો હયાત હોય તો આવનારી પેઢીને એક દિવ્ય દર્શનનો લાભ મળી શકે, જેથી એનો વર્તમાન અને એનું ભવિષ્ય કશું પણ ધૂંધળું ના બને। જો તમને તમારો ભૂતકાળ જ ખબર ના હોય તો તમે શેના આધાર પર વર્તમાન પાસ કરવાના છો અને ભવિષ્યની ઇમારત કેવી રીતે ચણવાના છો? એટલું યાદ રાખજો, માત્ર આર્થિક સમૃદ્ધિથી કોઈ દેશો પ્રગતિ નથી કરી શકતા,
જ્યાં સુધી એ પ્રજા પાસે સંસ્કાર નથી, જ્યાં સુધી એ પ્રજા પાસે પોતાનો ભવ્ય વારસો નથી, ત્યાં સુધી માત્ર અર્થની છાયા હેઠળ કોઈ રાષ્ટ્ર પ્રગતિ કરી શકતું જ નથી. રાષ્ટ્રને અર્થની છાયાની જરૂર છે, ચોક્કસ જરૂર છે, પણ એને પોતાની પાસે એક આગવો સંસ્કાર વારસો પણ એટલો જ અનિવાર્ય છે. અને માટે સંસ્કારથી જ જીવન ઘડતર થાય છે, પૈસાથી નથી થતું જીવન ઘડતર. પૈસાથી તો થોડાક સુખ આપણને મળે છે, એ સુખ કયા છે તો એસીનું સુખ છે, દંલો પીલોનું સુખ છે, એક સરસ છતવાળા મકાનનું સુખ છે, પણ એથી સંસ્કાર આવે છે ખરું? સંસ્કાર પૈસાથી ખરીદી શકાય છે ખરા? આ રાષ્ટ્રની સૌથી મોટી ધરોહર કોઈ હોય ને તો એ સંસ્કાર છે, અને સંસ્કાર એ આપણી સૌથી મોટી મૂડી છે. એપીજે અબ્દુલ કલામે કહ્યું ને કે 2020માં ભારત જગતનું આધ્યાત્મિક રાષ્ટ્ર હશે. આ આધ્યાત્મિક રાષ્ટ્રની કલ્પના જો એપીજે અબ્દુલ કલામે કરી હોય તો એને ખબર હતી કે આ રાષ્ટ્ર પાસે સૌથી મોટી અને પાયાની કોઈ પૂંજી હોય તો એ આપણો સંસ્કાર વારસો છે. આ સંસ્કાર વારસો કોણે સેવ્યો છે તો આપણા ઋષિ મુનિઓએ સેવ્યો છે. તમે કલ્પના તો કરો, જગતના તત્વજ્ઞાનમાં નજર તો ફેરવો કે કોઈની પાસે જીવન જીવવાના ચાર પુરુષાર્થો કોઈ તત્વજ્ઞાનમાં છે ખરા? ઉપનિષદોને બાદ કરો તો. આ રાષ્ટ્ર પુરુષોએ, આ રાષ્ટ્રના ઋષિ મુનિઓએ આજે પણ 2015ની અંદર તમે એ જ આદર્શો સાથે, તમે એ જ સંસ્કારની પરંપરા સાથે, તમે એ જ આશ્રમ વ્યવસ્થા સાથે જીવી રહ્યા છો. ભલે તમારા ઘેર મર્સિડીઝ ગાડી હોય તો પણ, ભલે તમે એસીમાં જ સતત બેસી રહેતા હોવ તો પણ, તમારા જીવનના તબક્કાઓ એ ભારતીય આર્ષ દ્રષ્ટાઓએ નક્કી કરેલા ચાર પુરુષાર્થો મુજબ જ ચાલે છે. એ ચાર પુરુષાર્થો છે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. અને ચાર જીવનના આપણા આદર્શો, ચાર આશ્રમો, બ્રહ્મચર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસ. તમે વિચાર તો કરો કે આ ઋષિ મુનિઓએ આ ચિંતન કેવી રીતે હાંસલ કર્યું? એમને શું ખબર જ નહીં હોય કે આ ભારતને એક દિવસ ભૌતિકતા ભરડો લેશે? એ ભૌતિકતા જ્યારે ભરડો લેવાની હોય ત્યારે પણ આ ભારતનો આધ્યાત્મિક પુરુષ ટકી શકે એવી વ્યવસ્થા એના સંસ્કાર વારસામાં આપવામાં આવેલી છે. આ સંસ્કાર વારસો શું છે આપણો? તો પાયાની વાત છે આપણા ચાર આશ્રમ. આ આશ્રમોમાં સૌથી પહેલો બ્રહ્મચર્યાશ્રમ. હું આ, તમે સિનિયર સિટીઝન્સ છો, તમે એમાંથી પસાર થઈ ચૂક્યા છો, તેમ છતાં હું એની વાત કરું છું, કારણ કે હું ઈચ્છું છું કે તમે તમારા બાળકોને પણ આ દિશામાં પ્રેરિત કરો. પહેલી 25 એ માત્ર બ્રહ્મ જ્ઞાનની 25 છે. એ લંગોટી વાળીને બ્રહ્મચર્યાશ્રમ પાળવાની માત્ર વાત નથી, મન, વિચાર, કર્મ અને જ્ઞાન, આ બધી રીતે તમારે એક સમાજને સુસજ્જ નાગરિક આપવાનો છે. આ સુસજ્જ નાગરિક આપવા માટે સૌથી પહેલો આદર્શ એ બ્રહ્મચર્યાશ્રમનો છે. આપણે ત્યાં સંસ્કૃતમાં બહુ સરસ શ્લોક છે, લાલયેત પંચવર્ષાણી દસ વર્ષાણી તાડયેત. પહેલા 5 વર્ષ લાલન પાલન કરવું પડે, 10 વર્ષાણી તાડયેત, પછીના 10 વર્ષ એ છોડને ટાળવો પડે, ટપાળવો પડે, એને જરા ખંખેરવો પડે, એની આજુબાજુ કદું નિંદામણ ઉગી ગયું હોય ને તો એને આપણે સાફ પણ કરતા રહેવું પડે. અને પ્રાપ્તિમ તું 16 વર્ષે પુત્રમ મિત્ર વદાચરે, 16મું વર્ષ આપણે ત્યાં કન્યા કે પુત્રને પ્રાપ્ત થાય પછી એની સાથે મિત્રભાવ ઉભો કરવો પડે. માટે જ આપણે ત્યાં કહેવાયું છે 16 સાન અને 20 ભાન. તો આ 16 સાનની જે વાત છે ને એ આપણો, આપણી સાથે એક મિત્રતાનો વ્યવહાર ઉભો થાય આપણા સંતાનો સાથેનો. આપણે વડીલ નથી બની જતા પણ એના મિત્ર બનીને જીવવાની વાત છે. તો આપણે ત્યાં આ પહેલી 25 દરમિયાન બ્રહ્મની ઉપાસના, જ્ઞાનની ઉપાસના, આ જ્ઞાન ઉપાસનાની સાથે સાથે સંસ્કારિતા પ્રાપ્ત કરવાનો આ સમયગાળો છે.
વડીલો તરીકે તમારું વર્તન એ ઘરમાં જુએ છે. તમે કેવી રીતે વર્તો છો, તમારા વાણી વ્યવહાર અને વર્તન એ કેવા છે, સંતુલિત છે કે નહીં. એ સંતુલિત નથી તો એની અસર એ બાળકો ઉપર અચૂક પડવાની છે, ભલે ને તમારો પુત્ર હોય કે પ્રપૌત્ર હોય, પણ બધા જ તમને ઓબ્ઝર્વ કરે છે. ઘરમાં વડીલો તરીકે યાદ રાખજો કે તમારે બે જ આંખો છે, પણ બાકીના જેટલા બી છે ને, પાંચ કે છ કે સાત, એ બધાની બે બે આંખ તમને જુએ છે. એટલે સાત જણાની 14 આંખો તમને જુએ છે. દરેક ક્ષણે યુ આર અંડર ઓબ્ઝર્વેશન. ઓલ સિનિયર સિટીઝન્સ આર અંડર ઓબ્ઝર્વેશન. અને એ ઓબ્ઝર્વેશનથી, કારણ કે એમની પાસે બીજું કશું નથી, તમારી વાણી, તમારું વર્તન, તમારો વ્યવહાર, તમારી વર્તણૂક, એ જ એને માટે વારસો છે, એ સ્વીકારે છે આપણી પાસેથી. હવે વેદ મંત્રો ગાવાનો સમય થયો હોય, આરતીનો સમય થયો હોય, ઘરમાં પૂજાપાઠનો સમય થયો હોય, કે કોઈ સંસ્કારના કોઈ કર્તવ્યનો સમય ઊભો થયો હોય, ઘરમાં કોઈ લગ્ન પ્રસંગ હોય, કોઈ સામાજિક પ્રસંગ હોય, કોઈ મહેમાનોનું આગમન હોય, આ સમયે વડીલોનો જે વાણી વર્તન વ્યવહાર છે, એ જ વ્યવહાર તમારા બાળકો પાસે આવવાનો છે. અને જો એમાં આપણે કોઈ ચૂક થઈ ગઈ તો યાદ રાખજો કે તમે નહીં હોવ ત્યારે તમારા બાળકો પણ આવું જ કંઈક કરશે, અને ત્યાં બેઠા બેઠા તમે જોતા હશો ત્યારે તમને દુઃખ થશે. આ હકીકત છે. એટલે આપણે ત્યાં એ ઋષિ મુનિઓએ જીવનની પહેલી 25ને, આ પહેલી 25 એટલે કેવી, તો કે છે કે જ્ઞાન એષણાની 25 છે, જ્ઞાન ઉપાસનાની 25 છે. તમારા ઘરનું એક પણ બાળક આ પહેલી 25માં તમારા સતત ઓબ્ઝર્વેશનમાં રહેવું જોઈએ. હું એમ નથી કહેતો કે એને ટોકો, એને ટાળો, એને ટપાળો, એમ હું નથી કહેતો, પણ એની સાથે એક મિત્ર દાવે એટલું તો ઓબ્ઝર્વ કરો કે વેધર હી ઇઝ ઓન ટ્રેક ઓર નોટ. આપણા બેંક બેલેન્સમાં આપણે જોઈએ છીએ ને કે વ્યાજ આ મહિને કેટલું ઉમેરાયું, આ આપણું વ્યાજ છે, આ વ્યાજને ચક્રવૃત્તિ વ્યાજમાં આપણે પરિવર્તિત કરવાનું છે. તો એ ચક્રવૃત્તિ વ્યાજમાં આપણે પરિવર્તિત કરવાનું હોય ત્યારે આપણે જોઈએ તો ખરા કે આપણને કંઈ ખોટ તો નથી જઈ રહ્યું. વી શુડ ચેક ઇટ અપ. ઇફ વી ફગેટ અવર ડ્યુટીઝ, તો આપણો પહેલો પુરુષાર્થ ધર્મ છે, એ ધર્મમાંથી આપણે ચૂકી રહ્યા છીએ. ભલે બીજાને ખરાબ લાગે, પણ એને પ્રેમથી, એને લાગણીથી, એના પ્રત્યેની હૂંફથી જોવું તો પડે આપણે. કારણ કે દુનિયામાં બહારના આકર્ષણો કેટલા બધા છે. તમારા સંતાનોને બગાડનારા તમામ તત્વો તમારા ઘરના ઉંમરાની બહાર ઊભા છે, એટલું યાદ રાખજો. ક્યારે એનો પગ લપસી જશે એની તમને ખબર પણ નહીં પડે. તમારું બાળક જુઠ્ઠું બોલતું હશે, તમારું બાળક તમને છેતરતું હશે, તમારું બાળક તમારાથી કશુંક છુપાવતું હશે. યુ વિલ નેવર કમ ટુ નો, અને છતાં તમને છેતર્યાનો એ છૂપો આનંદ સતત લેતો હશે. પણ એ આનંદમાંથી એને ગિલ્ટી તરફ ક્યારે લઈ જઈ શકો તમે? ઇફ યુ જસ્ટ શો ધી એક્ઝામ્પલ્સ, ઇફ યુ પુટ એન એક્ઝામ્પલ, ધેન એન્ડ ધેન ઇટ ઇઝ પોસિબલ. એટલે આ પહેલી 25 ગજબનાક છે. હું ઋષિ મુનિઓએ કલ્પેલી એ 25ને આજના 21મી સદીમાં જ્યારે તોલવા બેસું છું ને, ત્યારે મને પણ થાય છે કે આ બહુ અગત્યની બાબત છે. એ 25 જે જ્ઞાન ઉપાસનાની, જે એને એને તમામ સંસ્કારિતાનો ઓપ આપવાનું, અને મારે સમાજની સમક્ષ એક આદર્શ નાગરિક તરીકે, એક આદર્શ સંતાન તરીકે એને પ્રસ્થાપિત કરવાનો હોય, ત્યારે મારે કેટલી ચીવટ રાખવાની હોય. હું તમને ખરેખર કહું, આપણે આપણા ઘરના બગીચામાં એક ગુલાબનો છોડ બહારથી લાવીને વાવીએ છીએ ને, તો એ કેટલી માવજત કરીએ છીએ. આપણે આપણા સંતાનોની આટલી માવજત નથી કરતા. રોજ જોઈએ છે કે ગુલાબનું ફૂલ ઉગ્યું, પેલી કળી ફૂટી, એની અંદર આપણે ખાતર નાખ્યું, આજે માળી આવ્યો નથી, આજે પાણી નથી રેડ્યું, લાવ હું જાતે રેડી દઉં. આપણે તરત આ કરીએ છીએ. કેમ? બીકોઝ વી ડુ કેર ફોર દેટ પ્લાન્ટ વિચ વી હેવ ફ્લાવર. તો આ તમારા છોડવાઓ જ છે બધા. એ વહુ હોય, એ દીકરી હોય, એ તમારું સંતાન હોય કે પ્રપૌત્ર હોય, યુ હેવ ટુ ઓબ્ઝર્વ ધેમ. ઇફ યુ ફગેટ ટુ ઓબ્ઝર્વ ઇટ, રિમેમ્બર ઇટ, કે છોડ બહુ ઝડપથી કરમાઈ જવાનો છે. અને માટે આ પહેલી 25 બહુ જ મહત્વની
અને નોંધપાત્ર છે. યાદ રાખજો, એના ત્રણે આશ્રમો એળે નહીં જવા જોઈએ. જો પહેલો આશ્રમ એનો બગડ્યો તો બાકીના ત્રણે આશ્રમ એના એળે જવાના છે, અને જવાબદાર એ નહીં હોય, જવાબદાર આપણે હોઈશું, એટલું યાદ રાખજો. કારણ કે આપણે એને સાચું શીખવાડ્યું જ નથી, જોયું જ નથી, આપણને ખબર જ નથી. હું મારા ભક્તિભાવમાં વ્યસ્ત છું, હું મારા સિનિયર સિટીઝનોની મિટિંગમાં વ્યસ્ત છું, હું મારા બહારના કાર્યક્રમોમાં વ્યસ્ત છું, મારું કામ પૂરું થઈ ગયું, બાળકોને જમીન સત્તા સત બધું સંપત્તિ સોંપી દીધી, હવે હું નિર્લેપ થઈ ગયો. આપણે ભગવા વસ્ત્રો ધારણ કરીને જંગલમાં નથી જતા રહેતા. વી લીવ ઇન ધ સોસાયટી. અને યાદ રાખવાનું છે આપણે કે આપણે આપણા એ વિચારોની આપલે આપણા ઘરમાં સતત કરતા રહેવું પડશે. એટલે આ પહેલી 25 આ બ્રહ્મચર્યાશ્રમ દરમિયાનની જે ઉપાસના છે એની જ્ઞાનમાં ક્યાંય કચાશ રહી ગયો તો સમજી લેજો કે તમારું એ બાળક સતત પાછું પડતું રહેવાનું છે. અને ફ્રસ્ટ્રેશનમાં એવું ને આવું ઊભું થશે એ ફ્રસ્ટ્રેશન કે એ પંખે લટકી જતા વાર નહીં લાગે. અને મોટી ઉંમરે આપણને આપણા પરિવારનું એક બાળક પંખે લટકી ગયું હોય તો કેટલું દુઃખ થાય છે. વાય? હુ ઇઝ રિસ્પોન્સિબલ? એની હતાશા, એની નિરાશા, એની સામે જીગ જીલતા આપણે નહીં શીખવાડીએ તો કોણ શીખવાડશે? ક્યાંથી એ શીખવાનો છે? એને સારું વાંચન કરાવીએ, એને સારી વાતો કરીએ, એની સાથે બેસીએ. વી શુડ મેક હિમ ફ્રેન્ડ. ઇફ વી ડુ નોટ ડુ ઇટ, દેન રિમેમ્બર ઇટ, આપણે આપણો ધર્મ ચૂકીએ છીએ. બીજો બહુ જ મહત્વનો આદર્શ એ ગૃહસ્થાશ્રમ છે. આપણે અદ્ભુત રીતે જીવ્યો છે આપણો ગૃહસ્થાશ્રમ. આપણે જીવનમાં જેટલું હાંસલ કરાય એ બીજી 25 આપણે હાંસલ કરી દીધેલું છે. આ બીજી 25 આપણે એક આદર્શ નાગરિક તરીકે આપણે આપણો સંસાર માંડ્યો, આપણા બાળકો થયા, આપણી સંપત્તિ થઈ, આપણું ઘર બન્યું, આપણે સમાજમાં એક પ્રતિષ્ઠિત નાગરિક તરીકે પ્રસ્થાપિત થઈ ચૂક્યા. આ કેટલી મોટી વાત આપણા ઋષિમુનિઓએ કલ્પી છે. એ ઋષિમુનિઓ માત્ર આશ્રમોમાં બાળકોને ભણાવવાનું કામ કરતા હતા. કદાચ એમાંના કેટલાકે સંસાર માંડ્યો હતો અને કેટલાક તો એમનેમ હતા, પણ તેમ છતાંય સમાજ માટે એમણે આ વિઝન, આ દ્રષ્ટિ ઊભી કરી હતી કે અમે તો ભલે અરણ્યમાં રહીને અરણ્ય ગાન કરીએ છીએ, પણ એ રાજા દશરથ છે તો દશરથની પ્રજા કેવી હોવી જોઈએ? એ રામનું રાજ્ય ઊભું થવાનું છે તો રામ પાસે રહેનારા લોકો કેવા હોવા જોઈએ? રામને ગમે એવો આદર્શ ક્યારે ઊભો થાય? જ્યારે એના નગરનો નાગરિક સન્નિષ્ઠ હોય. આ બીજો આશ્રમ કેટલો બધો વિચારશીલ છે, કેટલી મોટી વાત કરેલી છે. દરેક જણ પોતાના હક મુજબ જીવે, દરેક પોતાના અધિકારોનું પાલન કરે અને દરેક જણ પોતાની પવિત્ર ફરજો સમાજ સમક્ષ અદા કરે. આ કેટલું મોટું વિઝન એ ઋષિમુનિઓએ આપણને આપ્યું છે. આપણે એ 25માંથી પસાર થઈ ગયા છે. ત્રીજી 25 આવી વાનપ્રસ્થાશ્રમ. બધું હાંસલ કર્યું, બધું મેળવી લીધું. હવે અશોકભાઈએ કહ્યું ને, ધીમે ધીમે છોડવાની પ્રક્રિયા તરફ જવાનું છે. વન પ્રવેશ છે, એકા વન. આ વન એટલે શું? મનના અગોચર ખૂણામાં આપણે આપણી અંદર ડોક્યું કરવાનું છે. આઈ હેવ ટુ આસ્ક માય સેલ્ફ કે હું કોણ છું, શું છું, મારે હવે શું કરવાનું છે? આ શરીરની ઇન્દ્રિયો ક્યાં સુધી મને કામ આપશે, કેટલું કામ આપશે? હવે એક 25 ગાળો આપ્યો છે, તમે કલ્પના તો કરો. 10 નથી આપ્યો, 20 નથી આપ્યો. તમે પહેલી 2 25 જે જીવ્યા એ 25માંથી વિમુખ થવા માટે તમને ત્રીજી આખી 25 આપવામાં આવી છે. 50 ગાળો, એ ગાળામાંથી ધીમે ધીમે મુક્ત થવા માટે, મનને વાળવા માટે બીજી ત્રીજી 25 એ આપણા ઋષિમુનિઓએ આપણે માટે કલ્પના કરી છે. આ ત્રીજી 25 બહુ મહત્વની છે. બહુ ઓછા લોકોને આ સમજાય છે, અને એ જ્યારે સમજાય છે ત્યારે ઘણીવાર મોડું થઈ ગયું હોય છે. અને માટે એ 25 દરમિયાન સ્વાસ્થ્યને તંદુરસ્ત રાખવાનું, સમાજના લોભ મોહ માયા ઈર્ષા વેરઝેરથી વનને વિમુખ કરવાનું, અત્યાર સુધી જેટલી પણ હુંસાતુસી કરી, જેટલી પણ ખેંચમતાણીઓ કરી, એ બધામાંથી ધીમે ધીમે મનને વાળવાની શરૂઆત કરવાની છે. 35 ને 40 જેટલું દોડતા હતા ને એટલું 51 55 નહીં દોડાય. તમારું શરીર કુદરતે કેવું મિકેનિઝમ આપ્યું છે. આપણે ત્યાં બહુ સરસ શ્લોક છે ઈશાવાસ્ય ઉપનિષદમાં,
शतम जीवम शरद, 100 वर्ष जीववानु, पूरेपूरु आयुष्य भोगववानु, एक पण वर्ष ओछु नहीं। आदर्श तो जुओ केवो सरस छे आपणे ज्यां, शतम जीवम शरद, 100 वर्ष पूरा करवाना। एटले आ पहली बे पच्चीसी माथी मनने वाळवा माटे त्रीजी पच्चीसी ना 25 वर्ष आपणने आपवामां आव्या छे। आ 25 वर्ष दरमियान आपणे धीमे धीमे जेम जेम तमारू शरीर, आपणे जेम दाखला तरीके आपणी पासे कार होय, ए पहेला 5 वर्ष केटली सरस दोड़ती होय, पछी 6 वर्ष, 7 वर्ष, 8 वर्ष, पछी आपणने एम थाय ने के हवे बदलीए, अथवा तो एना स्पेर पार्ट्स जूना थया छे, हवे आमां कंईक नवुं करीए, आमां राखी, आपणी सीटो फाटी गई होय तो पाछी नवी कराईए, एना ऊपर कवर कराईए, एमां त्रीजी पच्चीसीमां आ आ आ आ मशीन छे ने એ થોડું ઢીલું પડે છે, આપણને સમજાતું નથી કે 40 વર્ષે 1 કિલો દાલવડા ખાઈ જવાય, પણ 55 વર્ષે 1 કિલો દાલવડા ખાઈ જુઓ બી દાળ હવાર ખબર પડે શું દશા થાય છે આપણી। તો આ આ મેટાબોલિકમ જે આપણું શરીર છે એ મેટાબોલિક સિસ્ટમને સમજવી પડે આપણે। એ મેટાબોલિક સિસ્ટમને આપણે સમજવા માટે ઘણીવાર ડોક્ટરની મદદ લેવી પડે છે। એમ આપણા મનના મેટાબોલિઝમ માટે મંદિર છે, ગુરુ છે, ધર્મગ્રંથો છે, પુસ્તકો છે, ભગવદ્ ગીતા છે, એના આશ્રય તરફ જવું જ પડે। જે માંદા પડીએ અને ડોક્ટર પાસે જઈએ છે એમ મન માટે આપણે આ આશ્રય સ્થાનોનો આશ્રય લેવો પડે, મનને વાળવું પડશે। જ્યાં સુધી આ નહીં કરી શકીએ ત્યાં સુધી પેલું 4થી 25મા જવા માટે આપણી પાસે રસ્તો જ નથી રહેતો। ઘણાને 80 વર્ષે 4થી 25મા આયા નથી હોતા, 80 વર્ષ થયા બાપા હવે તો સુધરો, પણ નથી એ સુધરતા। કહેવાનો મતલબ આ છે કે આ 3જી 25ી અપૂર્વ છે। અને તમે જુઓ આપણા આર્ષ દ્રષ્ટા હોય, આપણને એક ટેવ પડી હોય ને, દાખલા તરીકે હું તમને કહું, એક મકાનમાં આપણને રહેવાની આદત પડી હોય, જ્યાં આપણું બાળપણ વીતી હોય, જ્યાં આપણી જુવાની વીતી હોય, પછી એ મકાન ખાલી કરીને બીજે જવાનો વારો આવે તો આપણું મન ઘટતું નથી। 5-7 વર્ષ સુધી આપણું પેલું ઘર બહુ સરસ હતું, આપણું પોળનું મકાન સરસ હતું, ભલે અહીંયા આગળ રો હાઉસમાં રહેવા આવ્યા છીએ પણ સાલું પોળની મજા અહીંયા નથી, સતત આપણને એમ લાગે। અને તમારા બાળકોને પોળમાં દીઠું ગમતું નથી, કેમ? આપણને આ ટર્નિંગ પોઈન્ટ માટે 3જી 25ી આપી છે આખી, 50 થી 75 વર્ષનો ગાળો। યુ હેવ ટુ એક્સેપ્ટ ઇટ। આપણે દુનિયામાં ઘણું સ્વીકારતા જઈએ છીએ, ધીમે ધીમે કરીને આપણે આ બધી જ બાબતોને આ 3જી 25ી દરમિયાન સ્વીકારવાની શરૂઆત કરવી પડશે। અજુકતું ઘણું બને છે તમારી આસપાસ, તમે ન સ્વીકારી શકો એવું પણ બને છે, બટ સમટાઈમ્સ યોર માઇન્ડ, સમટાઈમ્સ યોર બોડી doesn't permit you to resist. Acceptability aap sikarvi pade aapde. Aa acceptability jo create nahi karo to tame outdated ganasho. Etlu yaad rakhjo. Bahu jaldi apna yuvan balako apna thi vimuk thai jay chhe. Enu karan matra atlu chhe, vadilo pase acceptability nathi. Amara samay ma aavu nahotu thatu. અરે ભાઈ તમારો સમય ને આ સમય જુદો છે બાપા, તમારા વખતે અહીંયા પાટણ શહેરમાં પહોંચ જ બસ આખા દાડામાં આવતી હતી, અને હવે 150-200 રોજની આવજા કરે છે। ટાઈમ ઇઝ ચેન્જ, યુ હેવ ટુ એક્સેપ્ટ ઇટ। તમારે અહીંયાથી રાણકી વાવ જોવા ચાલતા જવું પડતું હતું, હવે તમારે બારણે રિક્ષા મળે છે, યુ હેવ ટુ એક્સેપ્ટ ઇટ। તો કહેવાનો મતલબ આ છે કે આ એક્સેપ્ટેબિલિટી ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ડ્યુરિંગ ધ થર્ડ ફેઝ। ચોથો આશ્રમ સંન્યાસ આશ્રમ, તમે વિચાર તો કરો, હું સેલ્યુટ કરું છું એ વિશ્વામિત્રને કે એ એ આપણા આર્ષ દ્રષ્ટા ઋષિ મુનિઓને કે જેણે મારા જીવનના તબક્કાઓ આવી સરસ રીતે મને ગોઠવી આપ્યા છે, કે મારા મારું શરીર, મારી ઇન્દ્રિયો, મારું મન જે રીતે કામ કરે, કારણ કે તમે જુઓ કે આપણું મન છે ને આપણા શરીરની ઉર્જા પ્રમાણે કામ કરે છે। શરીરની ઉર્જા પહેલી 25ીમાં જે હોય, બીજી 25ીમાં જે હોય, 3જી 25ીમાં જે હોય, 4થી 25ીમાં હોય, એ પ્રમાણે જ આપણી ઉર્જા કામ કરે છે, અને એ ઉર્જા મુજબ જ આપણા દૈનિક કાર્યો ગોઠવાયેલા હોવા જોઈએ। જો એને તમે નથી ગોઠવી શકતા તો અકાળે વૃદ્ધત્વ આવે છે, અકાળે હાર્ટ એટેક આવે છે,
અકાળે ડાયાબિટીસ લાગુ પડી જાય છે અને અકાળે રામ બોલો ભાઈ રામ. આનું કારણ જ આ છે. તો ચોથી પચ્ચીસી અદ્ભુત છે. કઈ પચ્ચીસી છે આ? તો કે છે કે એને સંન્યાસ આશ્રમ કહેવાય છે. મારે ગપડા ભગવો રંગ નથી પહેરવાનો, મારે મંદિરમાં જઈને આખો દિવસ ધૂન નથી લગાડવાની, પણ આ ચોથી પચ્ચીસી એમાં મારા મનને મારે તૈયાર કરીને વાળી દેવાનું છે. ત્રીજી પચ્ચીસી દરમિયાન આઈ હેવ સ્ટાર્ટેડ માય ડાયવર્ઝન્સ, મારા ધીમે ધીમે વળાંકો સુધી હવે હું આવી ગયો છું. ચોથી પચ્ચીસીમાં પ્રવેશવાનો દરવાજો પંચોતેરે શરૂ થાય છે. આ પંચોતેરે છે ને એક પ્રકારની ત્યાગ વૃત્તિ હોવી જોઈએ, એક પ્રકારની ક્ષમા ભાવના હોવી જોઈએ. આ પર્યુષણ શરૂ થઈ ગયું આજથી. આ પર્યુષણમાં ક્ષમાપનાની વાત છે. માણસોને સતત દર વર્ષે ઈશ્વર યાદ કરાવે છે, જૈન મુનિઓ યાદ કરાવે છે આપણને કે ક્ષમાપના આપણી અંદર હોવી જોઈએ. અને આપણે ત્યાં તો ક્ષમાપના એ વીરસ્ય ભૂષણમ કહ્યું છે. બીજાને માફ કરવો ને એ તો કેવું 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 મોટું આભૂષણ કહેવાય છે. તો આ ચોથી પચ્ચીસીમાં ત્યાગ અને ક્ષમા આ બંને આપણા અભિન્ન અંગ બનવાની શરૂઆત થવી જોઈએ. કારણ જીવનનું અંતિમ લક્ષ્ય શું છે? તો કે મોક્ષ. તો આ મોક્ષ એટલે શું? તો કે મોક્ષ એટલે ઈશ્વર સાથેનું મિલન. મોક્ષ એટલે સ્વયં ઈશ્વર બનવાની પ્રક્રિયા છે. મોક્ષ ઇઝ નો લેસ ધેન ટુ બી અ ગોડ. એટલે કે હું મોક્ષ પામીશ એમ જ્યારે આપણે કહીએ કે ભગવાન હવે મને મોક્ષ આપ, તો મોક્ષ એટલે શું? આ જીવનની ઘટમાળમાંથી મુક્ત થવાની ખાલી વાત નથી, પણ હે ઈશ્વર હું ને તું એકાકાર બની જઈએ. હવે હું તારાથી જુદો નથી ને તું મારાથી જુદો નથી, આપણે બંને સાથે આવી જઈએ. હવે હું તારા મય બની જાઉં, એટલે કે તું જે કામ કરી રહ્યો છું એ કામ તું મારી પાસે કરાવ. હવે ઈશ્વરનું કર્તૃત્વ જો આપણે કરવાનું હોય તો આપણી તૈયારી કેવી જોઈએ? છે એના જેવા થવાની આપણી તૈયારી? ઈશ્વર તમને શું, તમે વિચાર તો કરો, તમે કેટલા પાપ કર્યા છે, તમે કેટલી વાર ખોટું બોલ્યા છો, તમે કેટલી વાર લોકોને દુઃખી કર્યા છે, અને તેમ છતાં એ બધું જ ઈશ્વર આપણને માફ કરે છે ને? માં કાળીના મંદિરે જઈને ઉભા રહીએ અને બે હાથે પગે લાગીએ કે માં મારાથી થયેલી ભૂલો બદલ માફી આપજે, બીજા દિવસથી તમારો દિવસ સુધરી જાય છે કે નહીં? તો ભગવાન જો આટલું બધું તમારે માટે કરી શકતો હોય ને, મૂર્તિમાં બેઠો જ પાછો એ તો, તમે અમે તો જોતા જ નથી એને, તમે તો એને મૂર્તિ સ્વરૂપે જુઓ છો, તમે તો સાક્ષાત ભગવાન છો. આફ્ટર 75 યુ હેવ ટુ બી અ ગોડ. 75 વર્ષે ઈશ્વર બનવાની આપણામાં એક તૈયારી હોવી જોઈએ, અને એ જ્ઞાન પારાયણ, ઈશ્વર પ્રત્યે એક પ્રકારનો લગાવ એના કર્તૃત્વમાં, એની શ્રદ્ધામાં, એના અસ્તિત્વમાં આપણી શ્રદ્ધા જાગવી જોઈએ. હું તો ઈશ્વરમાં માનતો જ નથી. હારું ભાઈ તું ના માનતો હોય કંઈ નહીં, પણ એક ઝાડ તો બનાવી લાય અમને બતાવી કરો. હું ઈશ્વરમાં માનતો જ નથી. બહુ સરસ, તું જગતનો બહુ મોટો વૈજ્ઞાનિક, ઈશ્વરમાં નથી માનતો. મંજૂર, આ મારી નસમાંથી લોહી છે એ જરા બહાર તાલી લેબોરેટરીમાં બનાવીને તો બતાય મને. તું ઈશ્વરમાં નથી માનતો, હજુ સુધી એક નવું વૃક્ષ નથી ઉગાડી શક્યા આ તમારા વૈજ્ઞાનિકો. એક વૃક્ષમાંથી બીજું વૃક્ષ, એની ડાળી કાપીને બે ડાળીઓ ભેગી કરીને ત્રીજું વૃક્ષ જન્માવ્યું, બાકી એક નવું વૃક્ષ આ વૈજ્ઞાનિકો આજ દિન સુધી જન્માવી નથી શક્યા. અને શરીરની અંદર જ લોહી બને છે, બહાર કોઈ લેબોરેટરીમાં લોહી બનતું જ નથી. કેમ આટલા મોટા વૈજ્ઞાનિકો છો? તમે તો ચંદ્ર ઉપર જઈ આવ્યા, તમે તો હવે માર્સ ઉપર જવાના છો, મંગળ પર અભિયાન કરવાના છો. લાવો ને એક બોટલ લોહી તો બનાવીને લેતા આવો મારા માટે. કોણ કરે છે આ? કોણ તંત્ર કોણ ચલાવે છે? તમે કલ્પના તો કરો, એક માણસનો ચહેરો બીજા માણસમાં રિપીટ નથી થતો. આ પૃથ્વી પર કેટલા કરોડો મનુષ્યો છે, એક સરખા બીબા ઢાળ માણસો નથી બનતા, અને તેમ છતાં એક પણ મનુષ્યના શરીરમાં આટલી ઉણપ નથી રહેતી. હા, ક્યાંક મનુષ્યોની ભૂલને કારણે, કાં તો નબળા જેને કહેવાય ને
डिफॉर्मेशन वाला बाळको जन्मे छे, પણ એના મૂળમાં તપાસો તો ક્યાંક દવાઓ વધારે લેવાઈ ગઈ છે, અથવા તો ડિલિવરી વખતે પેલું પાણી પીવાઈ ગયું છે, અથવા તો ડોક્ટરે એને શરીરમાંથી બહાર કાઢતી વખતે એને એના મગજને ખેંચ્યું છે, પોષ્યું છે અને આવડ્યું નથી, એને કારણે એનું મસ્તિષ્ક ઓછી શક્તિવાળું છે. મનુષ્યોની ભૂલને કારણે ડિફોર્મેશન ઊભા થયા છે. પોલિયો આજે પૃથ્વી પરથી આપણે નાબૂદ કરી શક્યા તો એનો અર્થ એમ થયો કે પોલિયો એ મનુષ્યોએ સર્જેલી ઉણપ હતી, કુદરતની નહીં. શીતળાનો રોગ આપણે નાબૂદ કરી શક્યા કે નહીં તો એનો અર્થ એમ થયો કે માણસોએ પોતાના ખોરાક, પોતાની ટેવો, પોતાના વ્યવહારમાં કશી કેવી ઉણપો ઊભી કરી છે કે જેને કારણે આ ડિફોર્મેશન આવ્યા છે. કુદરતનો કોઈ ક્યાંય વાંક નથી. એક મનુષ્યના શરીરમાંથી બીજું શરીર આખે આખું કેવી રીતે જન્મે છે? એક્ઝેક્ટ નાક હોય છે. આ નાક અહીંયા ઉગે છે કોઈ દાડો? આ આંખ અહીંયા હોય છે કોઈ દાડો? કેવી રીતે આ કોણ કરે છે? આ તમારા શરીરની અંદર એવી કઈ શક્તિ કુદરત આવીને ભરી દે છે કે તમારા શરીરમાંથી બીજું એક શરીર, સંપૂર્ણ સર્વાંગ શરીર તૈયાર થઈને બહાર જન્મ લે છે? હાઉ ઇટ ઇઝ પોસિબલ? નો સાયન્સ કેન એક્સપ્લોર ધીસ થિંગ્સ. આ અશક્ય છે. અને માટે આત્મા એનું નામ આપવામાં આવ્યું છે. એ આત્મા આ ખોળિયું છોડીને જવાનો છે. Now you have to get ready for the longest journey which you have completed. તમે જે પહેલા 75 વર્ષ પૂરા કર્યા છે એ 75 પછીની તમારી જે જર્ની છે ને એ તમારી લાઈફ લોંગ એવર લાસ્ટ જર્ની છે. અને ઈશ્વર પાસે માંગણી કરો, નાઉ નો મોર રીબર્થ, નો મોર રીબર્થ. વાય શુડ આઈ કમ બેક ટુ ધીસ વર્લ્ડ? શું કામ મારે પાછું આવવું જોઈએ? તે પૂરતું સુખ આપ્યું છે, પૂરતો વૈભવ આપ્યો છે, પૂરતા દુઃખ, પૂરતા સુખ, પૂરતી લાગણીઓ, બધું જ મેં પૂરું કર્યું છે. આઈ હેવ એન્જોયડ માય લાઈફ, નાઉ આઈ ડોન્ટ વોન્ટ ટુ કમ બેક. માટે હે ઈશ્વર, મારે તારી સાથે આવવું છે, મારે તારામય બની જવું છે. તું એકલો એકલો બધું સર્જન કરે ને હું તને જોયા કરું એમ ના, હવે તો આપણે બે ભેગા મળીને સર્જન કરીશું. હું બાર તારી સાથે આવીશ, મારે પણ તારી સાથે કામ કરવું છે. નાઉ આઈ શુડ બી વન વિથ યુ. આ તૈયારી હોય, ક્યારે હોય આ તૈયારી? જો આ તૈયારી આપણી હોય તો આપણે સાક્ષાત ઈશ્વર બનવાની તૈયારીઓ કરવી પડે. આ ઈશ્વર સાક્ષાત બનવાની તૈયારી હોય ત્યારે લોભ, મોહ, માયા, ઈર્ષા, વેરઝેર આ બધાથી વિમુખ થવું જ પડે. આ વિમુખ નહીં થાવ તો શું થશે? તમે બધું અહીં નહીં મૂકીને જવાના છો અને તમારી ખાંધ, તમને ખાંધે ચાર જણા ચડાવશે ને ત્યારે લોકો કહેશે હાશ ઝાડ પડ્યું જગ્યા થઈ, કાં તો એમ કહેશે કે યાર બહુ સારો માણસ ગયો. હવે મારે એવું કેવડાવવું છે લોકો પાસે કે યાર આપણો માણસ, બહુ સારો માણસ ગયો. આવું નથી કેવડાવવું આપણે બધાએ. આપણે બધાની મનમાં ઈચ્છા છે કે આપણે જઈએ ત્યારે ચાર જણા આંસુ પાડીને એમ કે સાલું બહુ સારી વ્યક્તિ ગઈ, મને એવી લાલસા છે, મને એવી અભિલાષા છે. માટે ભગવાન બુદ્ધે સરસ વાત કરી છે, ઈચ્છાઓનો લોભ, એષણાઓનો મોહ છોડી દો. તમે જે પ્રાપ્ત કર્યું છે ને એ તમારા કર્મનું ફળ છે, અને હવે આનાથી વધારે કશું તમે પ્રાપ્ત કરી શકો એમ નથી. તમારે શું થવું છે? તમારે મુખ્યમંત્રી થવું છે, તમારે ધારાસભ્ય થવું છે, તમારે વડાપ્રધાન થવું છે. શું એ થયું હોત તો તમે પહેલી 75માં થઈ ગયા હોત. હવે ના થવાય ભાઈ, હવે લોકો તમને નહીં સ્વીકારે. આ નહીં આપણા મોદી સાહેબે કહી દીધું ને બધાને, બધા ઘરડાઓને કાઢી મૂક્યા, સંસદ સભ્યો તરીકે ચૂંટાયા તોય કહી દીધું કે આ છેલ્લું બસ પતી ગયું, આના પછી તમે ક્યાંય નહીં. બરોબર ને? યુ હેવ ટુ એક્સેપ્ટ ઇટ કે આ દેશ હવે યુવાનોનો દેશ છે. તમારે માત્ર માર્ગદર્શક બનવું હોય તો બનો, એથી વધારે કોઈ મોટી એષણાઓ રાખી તો સમજી લો કે ઈશ્વર તમને એ દિવસે બોલાવીને કહેશે કે બેટા જવાનો ટાઈમ આવ્યો ને તોય તારી એષણાઓ ઓછી નહોતી થઈ, ચાલ જા નરકમાં જતો. મને ઘણી વાર અશોકભાઈ એમ થાય કે કુદરત આપણને એક નાનું બાળક જન્મે છે ત્યારે કેવું સરસ હોય છે, આપણને આમ તેડી લેવાનું મન થાય. એ બે વર્ષ, બે દિવસનું, પાંચ દિવસનું, અઠવાડિયાનું, દસ દિવસનું બાળક હોય ત્યારે એને ઉપાડીને આપણે પપી કરીએ છીએ, વાલ કરી દઈએ છીએ, એને વળગાડીએ છીએ, એની સાથે કેવું સરસ રમીએ છીએ. સાક્ષાત એ ઈશ્વર હોય છે. હવે એમાંથી એ બાળક મોટું થતું થતું 75, 80, 85 વર્ષે
કેવું ખદબદતું હોય છે ખબર છે? ભ્રષ્ટાચાર, બદીઓ, રોગિષ્ઠ શરીર હોય પાછું અધુરામ પૂરું, મોહ માયા કંકાસ કજિયા વાળું કેવું સડેલું એ હોય. હવે આપણે કહીએ કે ઈશ્વર તું મને લઈ લે, તો લે ખરો એ તમને? એ એમ કે જ્યાં નાહી ધોઈને સરસ તૈયાર થઈને સાફ સુથરો થઈને આવે તો હું તારો સ્વીકાર કરું, મારા સ્વર્ગમાં એમની જગ્યા છે, તારી નથી, ચાલ જા. માટે આપણને 25 વર્ષ આપે છે, શતમ જીવમ શરદ, 100 થી ઓછું નહીં. ભલે 90 વર્ષે ડબી જવાના હોઈએ તો પણ આપણે કલ્પના અને આશા કઈ રાખવાની? 100 વર્ષની. આ 100 વર્ષની આશામાં આપણે જીવવાનું છે, અને એ આશા પરિપૂર્ણ કરવા માટે છેલ્લી 25મી માં આપણને બહુ સરસ આ છેલ્લી 25 વર્ષ આપે છે આપણને ઈશ્વર. ખાવા પીવાની લાલસા ઘટાડો, શરીરને તંદુરસ્ત રાખવાનું છે, છેક 100 સુધી પહોંચવાનું છે. ભાઈ હવે 500 ગ્રામ ભજીયા ના ખવાય, 1-2 ચાખીને મૂકી દઈએ બહુ થઈ ગયું, આઈસ્ક્રીમની 4-5 ડીશો ના ખવાય, ગુલાબજાંબુ 25 ખાઈ જઈએ તો શું થાય? હવે ના પચે, માય મેટાબોલિક સિસ્ટમ ડઝન્ટ પરમિટ મી. આ ઘંટીમાં હવે જેટલું અનાજ દળાય ને એટલું જ દળાય, વધારે પડતું ના હોય, ગમે તેટલું ભાવે પણ ઇન્દ્રિયો ઉપર કાબુ રાખતા શીખવાનું છે. ગુસ્સો થાય ને, ગુસ્સો આવે તો એના પર બી કાબુ રાખતા શીખવું પડે. મન તમારું વિચલિત થઈ જાય ને તો પણ એને પાછું પ્રસ્થાપિત કરતા આપણને આવડવું જોઈએ. નાના બાળકો સાથે નાના થવાનું, યુવાનો સાથે યુવાન થવાનું, અને વૃદ્ધો સાથે જ્ઞાની થવાનું. જો આ કળા આપણને હાંસલ થાય તો હું માનું છું ઈશ્વર આપણી રાહ જોઈને બેઠો છે કે યસ, યુ કેન બી વન ઓફ ધી પાર્ટ. હવે મને એમ થાય કે આ જો કુદરત છે, એ કુદરતને આપણને કેટલું બધું આપ્યું છે. સૌથી પહેલું તો મને એક આખું આખા શરીરમાં ક્યાંય મારા અંગ ઉપાંગમાં એક પણ ઉણપ એણે નથી રાખી. કયા શબ્દોમાં એનો આભાર માનું? એને એને તમે ભદ્રકાળી માતા કહો, એને શંકર ભગવાન કહો, એને અંબાજી કહો, કે એને હનુમાનજી કહો, કે એને રામચંદ્ર કહો, જે કેવું એ કહો, પણ એનો આભાર તો માનો યાર જિંદગીભર, કે તે મને કેવું સરસ સ્વસ્થ સુંદર શરીર આપ્યું જેનાથી હું મારો સંસાર ઊભો કરી શક્યો, મારા બાળકો, બાળકોના એ પૌત્રો. આ બધું તમારા જીન્સને કારણે આવ્યું છે, એમને એમ નથી આવતું આ બધું, તો એનો આભાર તો માનો. એ આભાર તમે 75 વર્ષ અદ્ભુત જીવ્યા, બાકીના ખાલી 25 વર્ષ એનો આભાર માનવા કાઢવાના છે. અને એ આભાર માનવા માટે પાછી આપણી તો ઈચ્છા કઈ, તો કે હવે તું એકલો નહીં વહીવટ કરે, હું તારી જોડે આવું છું, આપણે બે સાથે મળીને વહીવટ કરીએ. આખા યુનિવર્સનું સંચાલન કરે છે ઈશ્વર, એને માણસોની બહુ જરૂર છે. એટલે ઘણી વાર બહુ નાની વયના સારા માણસોને લઈ જાય છે ઉપાડીને. મોદી સાહેબ નહીં, અહીંયાથી કેટલાક આઈએસ ઓફિસરોને દિલ્હીના લઈ ગયા. એમ ઈશ્વર પણ આપણને ઘણી વાર બોલાવે છે કે ભાઈ તારું કામ ઉપર છે. હું તો હંમેશા ઈશ્વરને કહું છું, હા હું તો રોજ સવારે ભગવાનને ઉઠીને પ્રાર્થના કરું કે જો દોસ્ત મને તારું કામ બહુ ઓછું પડે છે, પણ તને મારી જરૂર હોય તો બોલાવો, એક મિનિટની વાર ના કરતો, તરત બોલાવજો, આપણે આવી જઈશું. આઈ એમ ઓલવેઝ રેડી. કારણ મારે 100 વર્ષ જીવવું છે, પણ એની જરૂરિયાત હોય તો આઈ એમ રેડી ટુ ગો ઇમિડિયેટલી. આ વસ્તુ આપણા મનમાં આ ભાવ સાથે, એટલે કહેવાનો મતલબ આ છે, કંઈ પણ કરીએ પણ ભગવદ્ ગીતામાં કહ્યું છે ને, નિર્લેપ ભાવે કરો, કર્મણ્યવાધિકારસ્તે મા ફલેશુ કદાચ. ઈશ્વરનો આભાર તો માનો કે એને આવો સરસ સંસાર આપ્યો. જે કંઈ એણે આપ્યું તો બધું તમારી બલબુદ્ધિથી જ થયું છે એમ માનો છો? તમારા ગત જન્મના કર્મ ક્યાંય નથી આવ્યા? તમારી નિષ્ફળતાઓમાં એ ગત જન્મના કર્મો નડ્યા છે, અને તમારી સફળતામાં આ જન્મે તમે કરેલો પુરુષાર્થ તમારી સાથે આવ્યો છે. માટે આપણે જ જવાબદાર છીએ આપણી નિષ્ફળતાઓ માટે, અને આપણે જ જવાબદાર છીએ આપણી સફળતાઓ માટે, કારણ કે એટલી ક્ષણ ઈશ્વર આપણી જોડે હતો. અને આ વાતને લઈને જો આપણે બરાબર આખી વાતને સમજવાનો પ્રયત્ન કરીએ તો હું માનું છું કે જીવન એ દોહેલું છે. ઈશ્વરે અદ્ભુત રીતે આપણને સમય આપ્યો છે, અને એ સમય અપૂર્વ રીતે પસાર કરવા માટેની આ એક ઉત્તમ તક આપણને મળી છે. મને તો એમ થાય કે મને કેમ વાંદરો ના બનાવ્યો, મને કેમ હાથી ના બનાવ્યો, મને કેમ મગર ના બનાવ્યો, મને કેમ સાપ ના બનાવ્યો, મને મનુષ્ય જ કેમ બનાવ્યો? વાય આઈ હેવ બીકેમ મેન? કેમ
મને કેમ સ્ત્રી જ બનાવી, મને કેમ પુરુષ જ બનાવ્યો, મને કૂતરું ના બનાવ્યો એને. એ સમજે છે મારી લાયકાત મુજબનું મને મળ્યું છે, માટે જીવનમાં અસંતોષ નહીં વ્યક્ત કરો. તમને કુદરતે આટલું વસ્ત શરીર આપ્યું, આટલું બધું જીવવા, જાણવા, જોવાનું, બોલતા, ચાલતા, બધું જ, હરવા ફરવાનું બધું જ તમને આપ્યું છે, અને છતાંય તમને અસંતોષ છે. ધૂળ પડી છે આપણા જીવનમાં, અસંતોષ છે. લીવ લાઈફ, લીવ એઝ અ લાર્જર સાઈઝ, દેટ ઇઝ ધી સ્પિરિટ ટુ લીવ એટ ધીસ એજ. આપ સૌ સિનિયર સિટીઝન્સ કાઉન્સિલના સદસ્યો છો, મને બહુ જ આનંદ થયો તમારી સાથે વાત કરવાનો. અને છેલ્લી વાત હું પૂરી કરી દઉં કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચાર પુરુષાર્થો આપણા ચાર આશ્રમો સાથે જડાયેલા છે. મૂળ વાતમાં હું પાછો આવું છું ને, પૂર્ણ કરું મારી વાતને, કે મેં જોયું બાઇબલમાં ક્યાંય ચાર આશ્રમની વાત નથી, બાઇબલમાં ક્યાંય ચાર પુરુષાર્થની વાત નથી, કુરાનમાં ક્યાંય ચાર આશ્રમ કે ચાર પુરુષાર્થની વાત નથી, હિબ્રુમાં બી ક્યાંય નથી, કે નથી પારસીઓના અવસ્થામાં ક્યાંય. આ માત્ર હિન્દુ શાસ્ત્રોક્ત વિચારોની અંદર મારી વેદ પરંપરામાં આ વસ્તુ લખેલી છે. હવે વેદ પરંપરામાં આ વસ્તુ લખેલી છે એનો અર્થ એમ થયો કે વિશ્વનો સૌથી વધારે વસ્તી ધરાવતો બીજા નંબરનો આ દેશ છે. આ દેશે એશિયાના કેટલા દેશોને પ્રભાવિત કર્યા છે તમે વિચાર તો કરો. બુદ્ધિઝમ ક્યાં ક્યાં પ્રસર્યો છે, જૈનિઝમની અસર કેવી છે, હિન્દુઇઝમ છેક કંબોડિયા સુધી વિસ્તરેલું હતું, બ્રહ્મદેશ સુધી હિન્દુઇઝમનો પ્રચાર થયેલો તમને જોવા મળે છે. તો એક વિચાર છે, આ પંથ નથી, આ સંપ્રદાય નથી, એક વિચારધારા છે. આ વિચારનો જન્મ ક્યારે થયો, ક્યાં ક્યાં પ્રસર્યો અને કેવા સ્વરૂપે એ વિસ્તર્યો છે, પણ જગતના કોઈ ખૂણે ઊભો રહેલો કોઈ પણ ધર્મનો માણસ મારી વૈદિક પરંપરા પ્રમાણે જો જીવન જીવે તો જગતના એક આદર્શ વ્યક્તિ તરીકે જીવન પૂર્ણ કરી શકે એમ છે. અને માટે આપણા જીવનના ચાર મહાન કર્તૃત્વ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ધર્મ એટલે ફરજ, મારી પિતા તરીકેની ફરજ, મારી નાગરિક તરીકેની ફરજ, મારી સરકારી કર્મચારી તરીકેની ફરજ, મારી સિનિયર સિટીઝન્સ તરીકેની ફરજ કે મારી દાદા દાદી તરીકેની ફરજ. આઈ કેનોટ ડિવિએટ માય સેલ્ફ ફ્રોમ માય ડ્યુટીઝ. અને જ્યારે જ્યારે માણસ પોતાની ફરજ ચૂકે છે ત્યાં ત્યાં હંમેશા અનર્થ જ સર્જાય છે. અર્થ પ્રાપ્તિ નિયમ મુજબ મારા હકનું, મારી મહેનતનું, મારા પુરુષાર્થનું, આ અર્થ પ્રાપ્તિ. કામ, ઈચ્છાઓ, મારો સંસાર સુખી હોવો જોઈએ, મારી પત્ની હોય, મારે બાળકો હોય, મારો ઘર સંસાર હોય, મારી વ્યવસ્થાઓ હોય, આ ઈચ્છા કોને ન હોય, આ કામ છે. અને તમે જુઓ કે આપણે ત્યાં આધ્યાત્મનો અર્થ એવો નથી કર્યો કે બસ આખો દિવસ ભગવાનની ધૂન જ લગાયા કરો, બીજું કંઈ વિચારવાનું જ નહીં. ના, તારી ફરજ બજાવતા બજાવતા દરેક ક્ષણે તારામાં એક આધ્યાત્મિકતાનો સ્પર્શ થવો જોઈએ. તારા પ્રત્યેક કર્તવ્યમાં, તારા પ્રત્યેક વ્યવહારમાં, તારા પ્રત્યેક કાર્યમાં આધ્યાત્મિકતાનો સ્પર્શ હોવો જોઈએ. તું કરે છે એ ભાવ ભૂલી જા, ઈશ્વર તારી પાસે કરાવે છે. આ ભાવ સાથે આપણે જીવવાનું છે. એટલે નિષ્પૃહી નહીં બનીએ ને, તો કેટલાય દુઃખો ને એષણાઓને એની વચ્ચે અટવાયા જ કરીશું. નિષ્પૃહી ભાવ સાથે, અને માટે જ ભગવદ્ ગીતાએ સાચું જ કહ્યું છે આપણને, અને એ કૃષ્ણનો સંદેશો આપણે જીવન પર્યંત લઈને ચાલવાનું છે. અને ચોથો પુરુષાર્થ મોક્ષ છે. મોક્ષ વિના તો જીવન પૂર્ણ જ ન થાય, અને દરેક વ્યક્તિને મોક્ષની અભિલાષા તો હોવી જ જોઈએ. નો મોર રીબર્થ એન્ડ ગોડ આઈ એમ કમિંગ ટુ યુ ટુ આસિસ્ટ યુ. હું તારી પાસે આવું છું તને આ મદદ કરવા માટે. મેં અહીંયા બહુ લોકોને મદદ કરી, હવે તને મદદ કરવા આવું છું. ચાલ મારો સ્વીકાર કર. તું કે મારી તૈયારી છે, તું કેવો ચોખ્ખો, સરસ, નિર્મળ, સ્વચ્છ બાળક થઈને તારા પાસે આવવા તૈયાર છું. અને માટે જ આપણે નાના લાલે ગાયું છે ને, મંગલ મંદિર ખોલો દયામય, બાળ ઉભો શિશુ ભોળો. મૃત્યુ વખતે ગવાય છે આ, કે હે ઈશ્વર એક નાનકડું બાળ તે મોકલેલો, એને પોતાના કર્તવ્યો પૂરા કરીને ફરી પાછો એ તારા દરવાજે આવીને ઊભો છે, હવે તું એનો સ્વીકાર કર. કેટલી મોટી વાત કરેલી છે આ. આ ભાવ સાથે આપણે ફરી પાછા ત્યાં જવાની તૈયારી દર્શાવવાની છે. અને હું માનું છું કે જો આ આપણે કરી શકીએ તો એક અપૂર્વ અવસર
આ જીવન આપણને જે મળ્યું છે ને એ જીવનનો એક આ એક અપૂર્વ અવસર છે, ઈશ્વરે આપણને આપ્યો છે. આપણે નથી મેળવી શક્યા, આપણે આપણી ઈચ્છાથી જન્મ નથી લીધો, એની ઈચ્છાએ આપણે જન્મ લીધો છે, એની ઈચ્છાએ આપણી પાસે એણે બધું જ કરાયું છે, અને એ કર્તવ્યની ઘટમાળમાંથી પૂર્ણ કરીને ફરી પાછા એની પાસે પહોંચી જવાનું છે, અને એને મદદ કરવા માટે આપણે જઈ રહ્યા છીએ. બીજાને મદદ કરવા જઈએ ને ત્યારે અપેક્ષાઓ સાથે ના જવાય. આપણે બીજાને મદદ કરવા જઈએ ને ત્યારે બુદ્ધિ બહુ અપેક્ષાઓ રાખીએ છીએ કે હું અત્યારે આટલું કરું પછી તું મારા માટે આટલું કરજે. નહીં, ડોન્ટ ડૂ દેટ થિંગ્સ, નેવર એક્સપેક્ટ દિસ થિંગ્સ. અને માટે આપણે ઈશ્વર તરફના એ પ્રયાણની, એ ગતિની એક અપૂર્વ દિશામાં આપણે ચાલતા જઈએ તો હું માનું છું કે આપણું જીવન ધન્ય બનશે, અને એ ધન્યતાની ક્ષણોને આપણે અજવાળી. જીવનમાંથી દુઃખને ભૂલી જાઓ, જીવનમાંથી કોઈ અફસોસને ભૂલી જાઓ. એણે આપ્યું છે ને એ આપણી લાયકાત કરતાં ઘણું વધારે આપ્યું છે. આટલી વાત યાદ રાખીએ, આપણી લાયકાત કરતાં ઈશ્વરે આપણને ઘણું વધારે આપ્યું છે. અને પરમાર્થ પુરુષના ચરણમાં નતમસ્તક વંદન કરીને આપ સૌને પ્રણામ કરું છું. આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો એ બદલ આપનો આભાર.